विद्यार्थी मित्रों, आज आपणे धोरण 10 गणित चैप्टर नंबर 5 समांतर श्रेणी नी अंदर स्वाध्याय 5.2 नो दाखला नंबर 8 9 10 अने 11 आपणे चार दाखलानी वात करवाना छीए। तो स्वाध्याय 5.2 नी अंदर समांतर श्रेणी नी अंदर स्वाध्याय 5.2 छे एमां दाखलो 8मो एक समांतर श्रेणी में 50 पद छे। मित्रों सांभळजो, केटला पद छे? 50 पद छे। અને ત્રીજું પદ 12 છે, ત્રીજું પદ 12 છે, છેલ્લું પદ 106 છે, તો તેનું 29મું પદ શોધો। મિત્રો 50 પદ છે અને છેલ્લું પદ એટલે એનમું પદ, એનમું પદ આપણે આપી દીધું 106, એનમું પદ એટલે છેલ્લું પદ એ એન 106, પણ શ્રેણી અંદર કેટલા પદ છે? 50 પદ છે। 50 પદનો અર્થ એવો થયો કે 50મું પદ છે એનું છેલ્લું પદ થાય, એટલે આપણે લખીએ दाखला नंबर 8 नी अंदर ए एन बराबर 106, छेलू पद आप 106, पण केटला पद छे श्रेणी में? 50, एटले एनो अर्थ एवो थयो कि आपणने श्रेणी नी अंदर 50मू पद मळी गयुं। केटलू मळ्युं? 106। आ 50मू पद थयो 106। हवे आपणने अहीं पूछे त्रीजू पद, त्रीजू पद छे ई 12 छे, एटले ए 3 बराबर 12। आपणे सूत्र लखीए ए एन बराबर ए प्लस एन माइनस 1 गुणा डी। आमां किंमत मूकीए माटे एन नी जग्याए 3 एटले त्रीजू पद थाय ए 3 ए प्लस एन नी जग्याए 3 ओछा 1 अने डी। त्रीजू पद आपणे आप्युं छे एटले आपणे ए 3 लख्या, माटे अहींया त्रीजू पद छे आपणी पासे 12 ए, અહીંયા બેમાંથી એક જાય એટલે સોરી ત્રણમાંથી એક જાય એટલે બે, ત્રણમાંથી એક જાય એટલે બે અને ડી। તો આપણને આ એક સમીકરણ મળ્યું છે, એને આપણે કહી દઈએ સમીકરણ નંબર 1। હવે અહીંયા આપણે કિંમત મૂકીએ તો બીજું સમીકરણ મળે, પણ આપણે અલગ રીતના ડી મેળવીએ। તમને મેં આગળ સૂત્ર કીધું એ મુજબ ડી બરાબર એ એમ ઓછા એ એન છેદમાં એમ ઓછા એન, આ રીતના આપણે ડી મેળવીએ। અહીંયા સમીકરણ બીજું મેળવો, લોપની રીતના ઉકેલ કરો તો પણ તમને ડીને એ મળે, પણ તમને શોર્ટકટ રીતે શીખવાડું ડી કઈ રીતના મળે। માટે ડી બરાબર એમ એટલે આપણે 50મું પદ લખીએ એ 15 ઓછા એ 3, એ 50 ઓછા એ 3, 50મું પદ આપ્યું છે ને ત્રીજું પદ આપ્યું છે, અહીંયા એમ એટલે 50 ઓછા એન એટલે 3, માટે ડી બરાબર 50મું પદ આપણી પાસે 106 ઓછા ત્રીજું પદ છે 12, 50માંથી 3 જ એટલે 47, માટે ડી બરાબર આપણે બાદબાકી કરીએ 106માંથી આપણે 12 કાઢવાના છે, 6માંથી 2 જાય તો કેટલા વધશે? 4, અને 10માંથી 1 જાય એટલે 9, 94 ના છેદમાં 47। હવે આપણે અહીંયા 47 દુ 94 થાય, 47 દુ 94 7, 47 કેન્સલ, માટે આપણને અહીંયા ડી બરાબર મળશે 2। આ ડી મળી ગયા। હવે ડી મળી જાય એટલે સમીકરણ આપણું જે 1 છે એમાં આપણે ડીની કિંમત મૂકીએ એટલે એ મળશે સમીકરણ 1માં ડીની કિંમત મૂકતા આપણે ડી આ છે ટૂંકી રીતના કોઈ, તો હવે આપણે સમીકરણ 1માં ડીની કિંમત મૂકીએ તો માટે અહીંયા 12 એના એ અહીંયા 2 ડીની કિંમત આપણને મળી 2। આ 12ના 12 અહીંયાના એ આ 2 અને ડીની જગ્યાએ મૂકા 2, 12 આ એ 2×2 એટલે કેટલા થાય? 4, એ 4 આપણે આ બાજુ લઈએ, માટે 12 ઓછા 4 એ, માટે એ બરાબર થાય 8, આપણને એ મળી ગયા।
डी मिली गया ए मिली गया। हम अपने प्रश्न में केटलाम पद पूछू ओगणत्रीसमु पद पूछू केटलाम पद पूछू ओगणत्रीसमु आपणे सूत्र लखीए ए एन वाळू ए एन ए प्लस एन माइनस वन गुणा डी अपनी पास ए है डी है ओगणत्रीसमु पद आप एन पर मिली गया माटे अहीं ए एन जगह ओगणत्रीस एनी जगह आठ ओगणत्रीसमु पद है एन जगह ओगणत्रीस ओछा एक अने डी जगह बे। हवे आपणे गुणाकार कर नाखी अँ आठ अँ ओगणत्रीस मे एक अठयावीस गुणा बे अँ लखी आप बराबर आठ इठावी गुणा बे इठावी दू छप्पन अने छप्पन में अपने केटला एड करवाना छे आठ उमेरवाना छे तो आपने ओगणत्रीसमु पद मळशे ओगणत्रीसमु पद छप्पन में आठ उमेरीए एटले केटला थाय चौसठ। तो मित्रों आ आपने मळी गयुं ओगणत्रीसमु पद छे केटलुं मळशे चौसठ मळशे। तो आ रीतना आपणे समीकरण आप्युं छे एमां एक लख्युं पछी डी मेळवन मे तमने सूत्र आप्युं छे एटना डी मेळवन छे અને પછી સમીકરણ એકમાં કિંમત મોકલી એ મળે અને આપણે ઓગણત્રીસમું પદ કીધું એ આપણને મળ્યું છે ચોસઠ। તો આ રીતના આપણે ઓગણત્રીસમું પદ મળ્યું ચોસઠ। ત્યાર પછી આપણે જોઈએ દાખલો નવમો। दाखला नौ अंदर एवं लिखू है जो सामांतर श्रेणी तीजु और नवमु पद अनुक्रमे चार माइनस आठ हो तो श्रेणी क्यों पद जीरो थाय। मित्रों अपने तीजु पद ए थ्री तीजु पद अने अपने आप नवमु पद ए नाइन और ए थ्री तीजु पद और नवमु पद तीजु पद से अनुक्रमे आप चार नवमु पद थाय आठ तो श्रेणी क्यों पद जीरो हे क्यू पद अपने ख्याल नहीं एन बराबर जीरो आ एक पूछे रकम श्रेणी क्यू पद शून्य है तो क्यू पद अपने खबर नहीं अपने कही एनमू पद शून्य है एन बराबर जीरो। तो तमारे पदनी संख्या गोतवानी है एन बराबर प्रश्नार्थ चिन्ह एन बराबर प्रश्नार्थ चिन्ह। तो अँ आप पहला तीजा पदन समीकरण लखीए पछी आगे अपने जो सूत्र जो ए रीतना डी मेळवीए अने बधी किंमत आपणे सूत्रमां मूकीए एटले आपणे पहेला लखीए ए एन बराबर ए प्लस एन माइनस वन गुणा डी। तीजु पद आप्युं एटले एननी जगह आपणे त्रण मूकशुं माटे ए थ्री ए प्लस एननी जगह त्रण ओछा एक अने अहीं डी माटे अहीं लखीए फोर तीजु पद छे चार एना ए અને ત્રણમાંથી એક જ એટલે ટુ અને ડી આને આપણે સમીકરણ નંબર એક કહી દઈએ આ મળી ગયું સમીકરણ નંબર એક। હવે તમને જે ડીનું સૂત્ર શીખવાડ્યું છે એ રીતના આપણે ડી મેળવીએ એ એમ ઓછા એ એન છેદમાં એમ ઓછા એન ડી બરાબર એ નાઇન નવમું પદ છે એટલે એ નાઇન ઓછા એ થ્રી नाइन ओछा थ्री माटे अँ डी बराबर नवमु पद अपने आप माइनस आठ तीजु पद अपनी पास चार छेद में नौ में त्रण जाए अट्ले छ माइनस आठ अने माइनस चार माइनस आठ अने माइनस चार अट्ले माइनस माइनस प्लस अट्ले माइनस बार थाय आएंगा छ माटे बार भेगा छ माइनस बार है एट माइनस वे बार भेगा छ एट छदू बार एट डी बराबर वे माइनस बे आपने डी मिली गया। हम समीकरण एक में किंमत मूकी एट अपने ए मिली जाए समीकरण एक में डीनी किंमत मूकता समीकरण एक में अपने डीनी किंमत मूक समीकरण एक लखीए चार ए प्लस टू डी चार ए प्लस टू डी जगह माइनस बे
માટે અહીં લખીએ ચાર એ વત્તેવો છે ઓછા બે ગુણ્યા બે એટલે ચાર, આ ઓછા ચાર આ બાજુ છે એટલે વત્તા થઈ જશે, માટે ચાર વત્તા ચાર બરાબર એ, માટે એ બરાબર થાય આઠ. આ મળી ગયા એ આઠ. હવે આપણે શ્રેણીનું એનનું પદ કેટલામું પદ શૂન્ય છે, આપણે લખીએ સૂત્ર એ એન બરાબર એ પ્લસ એન માઇનસ વન ગુણ્યા ડી. આપણી પાસે એ છે, ડી છે અને એનનું પદ છે, એનનું પદ છે શૂન્ય, શૂન્ય એનનું પદ છે શૂન્ય, એ આપણને મળ્યા છે આઠ, આ એન માઇનસ વન અને ડી મળ્યા માઇનસ બે. પહેલાં તો પ્લસ આઠને આ બાજુ લઈ લઈ, ઝીરો માઇનસ આઠ અહીંયા વધશે એન માઇનસ વન ગુણ્યા માઇનસ બે, ઝીરો માઇનસ આઠ એટલે માઇનસ આઠ, એન માઇનસ વન ગુણ્યા માઇનસ બે. આ માઇનસ બે ગુણાકારમાં છે, નીચે ભાંગાકારમાં આવશે, માઇનસ આઠ ભાંગ્યા માઇનસ બે એન માઇનસ વન, માટે એન માઇનસ વન આઠ ભાંગ્યા બે, માઇનસ માઇનસ ઉડી જાય, અહીંયા માઇનસ ને અહીં માઇનસ અંશમાં છેદમાં માઇનસ ઉડી જાય, આઠ ભાંગ્યા બે એટલે કેટલા થાય ચાર, માટે માઇનસ વન ઓલી બાજુ જાય એટલે ચાર વત્તા એક, માટે એન બરાબર થાય પાંચ. તો શ્રેણીનું પાંચમું પદ છે એ શૂન્ય થાય. અહીં આપણે પ્રશ્ન પૂછ્યો હતો કે શ્રેણીનું કયું પદ છે એ શૂન્ય થાય, તો શ્રેણીનું પાંચમું પદ છે એ શૂન્ય થાય. આ રીતના આપણને દાખલો થાય. ત્યાર પછી આપણે લઈએ દાખલા નંબર દસ. દાખલા નંબર દસ. કોઈ સમાંતર શ્રેણીમાં સત્તરમું પદ દસમા પદ કરતાં સાત વધુ હોય તો તેનો સામાન્ય તફાવત શોધો. એટલે કે આપણે દાખલાની અંદર ડી પૂછ્યો છે. સત્તરમું પદ, સત્તરમું પદ એટલે એ સેવન્ટીન, દસમું પદ એટલે એ દસ, અને તેનો સામાન્ય તફાવત એટલે ડી આપણે ગોતવાનો છે. આ છે દાખલા નંબર દસ. હવે સત્તરમું પદ દસમા પદ કરતાં સાત વધુ છે એટલે આપણે આમ લખી શકીએ એ સત્તર બરાબર એ દસ વત્તા સાત. જોઈએ આપણે લખ્યું સત્તરમું પદ એટલે એ સત્તર, દસમું પદ એટલે એ દસ કરતાં સાત વધુ, સાત વધુ છે એટલે આપણે એમાં સાત ઉમેર્યા. હવે આપણે આ રીતનો પણ મિત્રો ખ્યાલ જ છે સૂત્રની અંદર. અહીંયા જોઈએ એ એન બરાબર સૂત્ર છે એ પ્લસ એન માઇનસ વન અને ડી. આપણે સત્તરમું પદ લખવું હોય તો એ સેવન્ટીન, એ સત્તર ઓછા એક અને ડી, એ સેવન્ટીન, એ સત્તરમાંથી એક જે એટલે સોળ ડી. તો સત્તરમું પદ મળી ગયું એ વત્તા સોળ ડી. એવી રીતના દસમું પદ તો એ દસ, એની જગ્યાએ દસ મૂકીએ એટલે એ, અહીંયા દસ ઓછા એક અને ડી, એ દસ, એ દસમાંથી એક જે એટલે નવ અને ડી. તો આ સત્તરમું પદ અને આ દસમું પદ આપણે મેળવ્યા, સૂત્રમાં કિંમત મૂકી એનની એટલે આપણને દસમું પદ ને સત્તરમું પદ મળી ગયા, એ અહીંયા મૂકી દઈએ. માટે સત્તરમું પદ છે આપણી પાસે એ વત્તા સોળ ડી, એ વત્તા સોળ ડી બરાબર દસમું પદ આપણને અહીં મળ્યું એ વત્તા નવ ડી, એ વત્તા નવ ડી અને વત્તા ઉપરના સાત છે એમનું. હવે મિત્રો જો અહીંયા પ્લસ છે, અહીંયા પ્લસ છે, વચ્ચે શું છે બરાબરની નિશાની, બે બાજુ પદ હરખું હોય અને સમાન પદ હોય ને બે બાજુ હોય તો ઉડી શકે ડાયરેક્ટ. તમે આ પ્લસ એને આ બાજુ લઈને માઇનસ કરો ને પછી બાદ બાકી કરો એના કરતાં બે જગ્યાએ હરખું હોય તો ઉડાડી નાખવાનું. માટે હવે વધ્યું સોળ ડી, આ વત્તા નવ ડી છે એને આ બાજુ લઈએ, વત્તા નવ ડીને આપણે આ બાજુ લઈએ એટલે ઓછા નવ ડી બરાબર સાત. હવે સોળમાંથી નવ જાય તો સોળમાંથી નવ જાય એટલે કેટલા વધશે સાત ડી બરાબર સાત. માટે ડી બરાબર સાત ભાંગ્યા સાત, ડી બરાબર થાય એક. તો આ મળી ગયો આપણને સામાન્ય તફાવત ડી, આ દાખલાનો સામાન્ય તફાવત આપ્યો તો ડી.
तो तमारे मित्रों आ सूत्र लखवानुं छे ए एन बराबर ए प्लस एन माइनस वन डी एनी अंदर सत्तर मूको एटले एन जगह सत्तर मूको एटले आपणे आ पद मळशे। पछी एन जगह आपणे दस मूकीए अहींया एन जगह दस मूकीए एटले आ पद मळशे। ए किंमत मूकी देवानो अने उडे एटले ઉડાડીને સાદરૂપ દેવાનું એટલે તમને ડી મળી જશે એક। ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર અગિયાર। હવે મિત્રો આપણે જોઈએ દાખલા નંબર અગિયાર। સમાંતર શ્રેણી ત્રણ પંદર સત્યાવીસ ઓગણચાલીસનું કયું પદ ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ હશે? તો આપણે શ્રેણી આપી લખીએ દાખલા નંબર અગિયાર। શ્રેણી આપી છે ત્રણ પંદર સત્યાવીસ ઓગણચાલીસ, બરાબર છે? આ શ્રેણી આપી છે। હવે આના પરથી આપણે એ લખીએ, એ બરાબર પ્રથમ પદ થાય ત્રણ, ડી બીજું પદ ઓછા પહેલું પદ, બીજું પદ છે પંદર ઓછા ત્રણ, પંદરમાંથી ત્રણ જે એટલે કેટલા વધશે બાર। હવે આપણને ચોપનમું પદ આપ્યું છે, અહીંયા ચોપનમું પદ, આ ચોપનમું પદ એટલે આપણે એ આ ચોપનમું પદ, હવે આપણને ચોપનમું પદ રકમમાં આપ્યું છે એટલે આપણે ડાયરેક્ટ એ એનવાળા સૂત્રમાં કિંમત મૂકીએ એટલે અહીં લખીએ એ એન એ પ્લસ એન માઇનસ વન ડી, અહીં લખીએ એ ચોપન એ અહીંયા ચોપન ઓછા એક અને અહીંયા આવશે ડી। તો આપણી પાસે આ ચોપનનું પદ તૈયાર છે, એ ચોપન બરાબર એ ચોપનમાંથી એક જાય એટલે ત્રેપન ડી, આપણી પાસે ગયું ચોપનનું પદ। હવે મિત્રો સમજો, ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ કયું પદ? આપણને પદ ખબર નથી, આપણને પદ ખબર નથી એટલે માની લે આપણે એનમું પદ, કેટલામું પદ? એનમું પદ આપણે પ્રશ્ન પૂછે, કયું પદ? કયું પદ એટલે આપણે લખીએ એનમું પદ એટલે એ એન, ચોપનમાં પદ, ચોપનમું પદ એટલે એ ચોપન, કેટલું વધુ છે? બત્રીસ વધુ એટલે એમાં પ્લસ કરીએ બત્રીસ। પાછી આખી રીટી સમજાવું, કયું પદ ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ છે? અહીંથી કયું પદ ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ, કયું પદ એટલે એ એન, ચોપનમું પદ એટલે એ ફિફ્ટી ફોર, ચોપનમું પદ એ ચોપન, એકસો બત્રીસ વધુ છે એટલે એમાં એડ કરીએ એકસો બત્રીસ। હવે આપણે બધી કિંમત મૂકી દઈએ, એનમું પદનું સૂત્ર છે એ પ્લસ એન માઇનસ વન ડી, અહીંયા ચોપનમું પદ એટલે આપણી પાસે જે એ ત્રેપન ડી અને પ્લસ એકસો બત્રીસ। હવે મિત્રો સમજો, બે બાજુ એ સમાન છે, આપણે એ ઉડાડી નાખીએ, અહીં પ્લસ એ અને અહીંયા પ્લસ એ, એ ઉડી ગયા, અહીંયા પ્લસ એ ને આ બાજુ પ્લસ એ, બે બાજુ પદ હરખા હોય તમે ડાયરેક્ટ ઉડાડો, પ્લસ એને આ બાજુ લઈ આવવાનું બાદ બાકી કરો, એના કરતાં ડાયરેક્ટ ઉડાડી નાખવાનું। હવે એન માઇનસ વન, આપણી પાસે ડી તૈયાર છે, ડી કેટલા છે? બાર, તો અહીંયા બાર, અહીંયા ત્રેપન, અહીંયા ડી છે એની જગ્યાએ બાર વત્તા એકસો બત્રીસ। હવે મિત્રો જોઈએ, આ એન માઇનસ વન આ બાર, હવે ત્રેપન ગુણ્યા બાર છે બરાબર અને એકસો બત્રીસ છે, તો એકસો બત્રીસને આપણે આ રીતના ભાગ પાડીએ કે અગિયાર ગુણ્યા બાર એટલે એકસો બત્રીસ થાય, અગિયાર ગુણ્યા બાર એટલે એકસો બત્રીસ, અહીં ત્રેપન ગુણ્યા બાર છે એ કઈ રીતના આવ્યા, આ ત્રેપન અને ડીની જગ્યાએ લખા બાર, આ એકસો બત્રીસ એમનું, પણ એકસો બત્રીસ એટલે શું થાય તો કે અગિયાર ગુણ્યા બાર એટલે અહીંયા બાર છે ને અહીંયા બાર છે, બાર સામાન્ય કાઢ લઈ, અહીંયા બાર સામાન્ય કાઢી લઈ, ત્રેપન વત્તા શું વધશે અગિયાર। હવે મિત્રો આ બાર ગુણાકારમાંથી, અહીંયા બાર સામાન્ય રીતે આ બાર ગુણાકારમાંથી નીચે ભાંગાકારમાં જવા દઈ એટલે એન માઇનસ વન, અને આ બાર હતા ગુણાકારમાં, આ બાર તો હતા, આ બાર ગુણાકારમાં છે, નીચે ભાંગાકારમાં આવશે એટલે કે છેદમાં આવશે બાર બરાબર, અહીંયા ત્રેપન વત્તા અગિયાર, તો ત્રેપનમાં અગિયાર નાખે એટલે કેટલા થાય ચોસઠ, આ બાર બાર ઉડા, માટે એન માઇનસ વન બરાબર ચોસઠ, આ માઇનસ વનને ઓલી બાજુ જવા દે એટલે ચોસઠ વત્તા એક એટલે એન બરાબર થાય પાસઠ। તો આપણને પૂછ્યું તો એ પ્રશ્ન કે કયું પદ ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ છે, તો કયું પદ થાય
पांसठमू पद है ई थाय पांसठमू पद है चौपनमा पद करता 132 जेटलो वधु छे। तो मित्रों श्रेणी आपी एना परथी ए मळशे अने डी मळशे। त्यार पछी आपणो ए एन वाळो सूत्र छे एमां चौपन मूकीए एनी जग्याए एटले आपणने चौपनमू पद मळी गयुं ए वत्ता 53 डी। पछी आपणे जे रकम बनाई ए एन बराबर 54 वत्ता 132 एमां ए एननी अने चौपननी किंमत मूकी उडाड़ी डीनी किंमत मूकीने सादरूप आप्यो एटले आपणने एन मळ्या 65। तो आ 65મું पद છે 54માં પદ કરતાં 132 જેટલું વધુ છે।